દેશ અને રાજ્યમાં અમદાવાદ શહેરમાં કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે કોરોનાના સેકન્ડ ડોઝ કે પ્રિકોશન ડોઝ નથી અને ક્યારે આવશે તેની કોઈ માહિતી પણ નથી। આ માહિતી સ્વયં એએએમસીના આરોગ્ય અધિકારી ભાવિન સોલંકીએ આપી છે, એટલે કે અમદાવાદના લોકો હાલ રામ ભરોસે છે તેમ કહી શકાય। તમને જણાવી દઈએ કે સોમવારે અમદાવાદમાં 66 કેસો નોંધાયા હતા, જ્યારે અત્યાર સુધી અમદાવાદમાં 766 કેસો એક્ટિવ છે। ખાસ કરીને બોડકદેવ, થલતેજ સહિત પશ્ચિમ વિસ્તારમાં કેસ વધ્યા છે, જ્યારે એસવીપી અને એલજી હોસ્પિટલ ખાતે દર્દીઓને સારવાર અપાઈ રહ્યા છે। હાલ 35 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને મહત્વની વાત એ છે કે દરરોજ શહેરમાં 2000 લોકોનું ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે, પણ પ્રિકોશન ડોઝ આપવા માટે વેક્સિન નથી। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોવિડ વેક્સિનેશનની કામગીરી અગાઉ તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં કરવામાં આવેલી હતી। હાલમાં કોવિશિલ્ડ વેક્સિનનો જથ્થો અવેલેબલ ન હોવાથી કોઈ વ્યક્તિ જો પ્રિકોશન ડોઝ માટે આવે અથવા સેકન્ડ ડોઝ માટે આવે તો કોવિશિલ્ડનો જથ્થો હાલમાં ઉપલબ્ધ નથી। ગુજરાત સરકાર તરફથી પણ ટૂંક સમયમાં આ પ્રકારનો વેક્સિન મળી રહે તે પ્રકારની શક્યતા છે। જે પ્રમાણે વેક્સિન આવશે ત્યારબાદ તમામ નાગરિકોને વેક્સિનના પ્રિકોશન ડોઝ લેવા માટે અથવા સેકન્ડ ડોઝ લેવા માટે તમામ નાગરિકજનોને જાણ કરવામાં આવશે। અંદાજિત 2 મહિનાથી આ પ્રકારની વેક્સિનનો જથ્થો અવેલેબલ નથી। પ્રાઇવેટ જે સેક્ટર છે તેમાં લગભગ 2 કે 3 જગ્યાએ એક થોડી માત્રામાં વેક્સિન પડેલી છે। કોઈ વ્યક્તિને કોઈ ક્રાઇસિસ હોય તો તે જગ્યાએ જઈને પ્રાઇવેટમાં વેક્સિનેશન કરાવી શકે છે।